હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ। આજે આપણે મગમાંથી એકદમ ટેસ્ટી અને નવી જ રેસીપી બનાવવાના છીએ। તો આ શાકની રેસીપી તમે ક્યારેય પણ નહીં ટ્રાય કરી હોય તો આ રેસીપીને તમે ચોક્કસથી બનાવજો। તો ચાલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો સૌથી પહેલાં આપણે 1 કપ જેટલા પલાળેલા મગ લઈ લીધા છે। આ રીતના પલાળેલા મગને રેડી કરવા માટે અડધા કપ જેટલા મગને સારી રીતે ધોઈ અને સેજ હુફાળા પાણીમાં 7 થી 8 કલાક માટે પલાળી દેવાના। સારી રીતે મગ પલળી જાય ત્યાર પછી તેનું બધું જ પાણી નિતારી લેવાનું છે અને મિક્સર જારમાં તેને વાટી લેવાનું છે। જે રીતે આપણે મગવડાનું બેટર રેડી કરીએ તે રીતે જ આમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી, કારણ કે પલાળેલા મગમાં પાણી ઓલરેડી હોય જ છે। અને જો જરૂર પડે તો 1 થી 2 ચમચી જેટલું પાણી એડ કરીને આ રીતની પેસ્ટ રેડી કરી લેવાની છે। હવે આ બેટરને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેમાં આપણે થોડાક મસાલા એડ કરવાના છે। તો તે માટે મેં હાફ ટીસ્પૂન જેટલું આદુ લસણની પેસ્ટ એડ કરી છે અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું અને હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું છે। અને આ બેટરને સારી રીતે ફેટી લેવાનું છે। 2 થી 3 મિનિટ માટે સારી રીતે ફેટવાથી એ મગવડી રેડી થાય છે તે ખાવામાં એકદમ સરસ સોફ્ટ અને ફ્લફી થશે। આ રીતના ફેટીને મગવડી રેડી કરવાથી તમારે ખાવાનો સોડા કે કોઈ પણ વસ્તુ બેટરમાં એડ કરવાની જરૂર નહીં રહે। તો 2 થી 3 મિનિટ માટે સારી રીતે બેટરને ફેટી લીધું છે। તો આ રીતનું બેટર રેડી થઈ ગયું છે। હવે આપણે તેમાંથી મગવડી રેડી કરી લેશું। તો તે માટે મેં ગરમ તેલ કરવા માટે પહેલેથી જ મૂકી દીધું હતું અને આ રીતે નાની નાની મગવડી રેડી કરી લેવાની છે। ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે। આ રીતે બધી જ મગવડી રેડી કરી લેવાની છે અને મગવડીને વધારે પડતી ફ્રાય નથી કરવાની, કડક નથી કરવાની। મગવડીને 2 મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે। ઉપરનું પડ સેજ અમથું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને ફ્રાય કરીશું। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, ઉપરનું પડ સેટ થઈ ગયું છે। તો આ સમયે આપણે મગવડીને બહાર કાઢી લેવાની છે। આ રીતના જો મગવડીને ફ્રાય કરશો તો તે ખાવામાં સોફ્ટ રહેશે, નહીતર જો મગવડી થોડી તમારી કડક થઈ જશે તો ખાવામાં તમને સોફ્ટ નહીં લાગે। હવે મગવડીનું એકદમ ટેસ્ટી શાક બનાવવા માટે એક કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું રાઈ જીરું એડ કરવાનું છે। રાઈ જીરું સારી રીતે તતડી જાય ત્યાર પછી આપણે તેમાં થોડાક આખા મસાલા એડ કરવાના છે। આખા મસાલામાં 1 તજનો ટુકડો અને 2 થી 3 લવિંગને એડ કરી દેવાના છે। ત્યાર પછી આપણે તેમાં 1 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરી દેવાની છે। હવે આપણે ડુંગળીને 1 થી 2 મિનિટ માટે સાતળી લેવાની છે। ડુંગળીનો કલર એકદમ સરસ લાઇટ ગુલાબી થઈ જાય ત્યાં સુધી તેને આપણે સાતળી લેશું। ડુંગળી સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરી દેવાની છે। તેને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લેશું। હવે ડુંગળી અને આદુ લસણ સારી રીતે સતળાઈ ગયા છે। તો હવે આપણે તેમાં મસાલા એડ કરવાના છે। બેઝિક મસાલા છે તો અત્યારે મેં 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું હળદર અને સાથે 1 થી 1.5 ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું એડ કરી દીધું છે। તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો અને થોડું પાણી એડ કરી અને મસાલાને સારી રીતે સાતળી લેવાનું છે। તેલ સારી રીતે છૂટું પડી જાય ત્યાર પછી જ આપણે તેમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે। રસો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો।
ગરમ પાણી એડ કરવાથી શાકનો કલર અને ટેસ્ટ એકદમ સરસ રીતે જળવાઈ રહે છે। હવે આપણે રસાના ભાગનું થોડુંક મીઠું એડ કરી દેવાનું છે અને સારી રીતે ઉકળી જાય ત્યાર પછી જ આપણે તેમાં જે મગવડી રેડી કરી હતી તે એડ કરી દેવાની છે। હવે આપણે મગવડી એડ કરી દીધી છે અને આ રીતે તમે જોઈ શકો છો મગવડી આપણી જે સાઈઝની છે તેથી ડબલ થશે, ફૂલી જશે અને ખાવામાં એકદમ સરસ સોફ્ટ થઈ જશે। તો 1 થી 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે શાકને ઉકાળી લેવાનું છે। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો તમે જોઈ શકો છો કે મગવડી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને સાઈઝમાં ડબલ પણ થઈ ગઈ છે। તો મગવડીમાં બધા જ મસાલાનો ટેસ્ટ આવી ગયો છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેશું અને ઉપરથી આપણે લીલી કોથમીર એડ કરી દેવાની છે। તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને એકદમ નવી જ રીતે મગવડીનું શાક રેડી થઈ ગયું છે। તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ મજા આવશે। તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે। તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ।